गुड मॉर्निंग, जय स्वामी नारायण। सीएमटीएस ना प्रीवियस लेक्चर में आपने मेमरी अने हार्ड डिस्क विषय की माहिती मेळवी हती, जेनी अंदर प्रोसेसर एटले के अपना कम्प्यूटर नु हृदय अथवा तो अपना कम्प्यूटर नो मेन मोस्ट इम्पोर्टंट भाग। तो त्या पछी आपणे जोयुं हतुं कि मेमरी, तो मेमरी वगर जे छे ए कोई पण वस्तु सेव करवी शक्य नथी, ए आपणने खबर ज छे। वी ऑल नो देट द मेमरी इज मोस्ट इम्पोर्टंट थिंग इन द कम्प्यूटर एंड ऑल्सो द प्रोसेसर इज अ हार्ट ऑफ द कम्प्यूटर। विदाउट हार्ट अ मेन कैन नॉट लिव, सेम लाइक दैट विदाउट द प्रोसेसर कम्प्यूटर कैन नॉट स्टार्ट और वी कैन नॉट यूज द कंप्यूटर। ओके, एंड सेकेंडरी थिंग इज मेमरी। विदाउट मेमरी वी कैन नॉट स्टोर द एनीथिंग। ओके, एज यू नो दैट देर आर टू काइंड ऑफ द मेमरी, दैट इज अ फर्स्ट इज अ प्राइमरी मेमरी एंड देन सेकेंडरी मेमरी। सो वॉट इज अ प्राइमरी मेमरी? So RAM, random access memory, is a primary memory, but RAM is a volatile memory. Why? Because when the power goes off, the data of the primary memory is erased. मतलब कि primary memory के अंदर जारे पर power off थसे तो जो data हसे जतो रहसे। In the secondary memory, the example is the hard disk. So when it's called as a non-volatile memory, it means when we store the data in a secondary memory, we cannot lose the data, or we don't lose the data even power goes off. मतलब के secondary memory नी अंदर power off थाय तो पण आपणो data जतो रहेतो नथी। हवे आपणे जोवानुं छे आगळ इनपुट डिवाइसीस। सो कीबोर्ड, माउस, जॉयस्टिक, लाइट पेन, ट्रैकबॉल, स्कैनर, ग्राफिक टेबलेट, माइक्रोफोन, मैग्नेटिक इंक, कार्ड रीडर, ऑप्टिकल कैरेक्टर रीडर, बारकोड रीडर, ऑप्टिकल मार्क रीडर, आ जे छे ए बधे बधा इनपुट डिवाइसीस छे કે જે આપણે કમ્પ્યુટર ની અંદર યુઝ કરીએ છીએ। હવે આપણે જોવાનો છે ફર્સ્ટ આપણું ઇનપુટ ડિવાઇસ કે જે છે એ કીબોર્ડ છે। કીબોર્ડ થી તમે જે છે એ રેગ્યુલર બધા વાકેફ છો અને રેગ્યુલરલી તમે એનો યુઝ પણ કરો છો। તો કહે છે કે ભાઈ keyboard is the most common and very popular input device which help to input data to the computer। એટલે કે કીબોર્ડ જે છે એ મોસ્ટ કોમન અને બહુ જ પ્રખ્યાત ઇનપુટ ડિવાઇસીસ છે કે જે ડેટાને ઇનપુટ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે। કીબોર્ડ ઇઝ યુઝ્ડ એઝ અ સ્ટાન્ડર્ડ ઇનપુટ ડિવાઇસીસ વિચ બાય વિચ વી કેન એન્ટર ધ character data in the keyboard through keyboard in the computer। The layout of keyboard is like that of traditional typewriter, although there are the some additional keys provided for a performing a additional function। એટલે કે આપણા કીબોર્ડ નું તમે લેઆઉટ એટલે કે તમે એનું જે છે એ કીબોર્ડ તમે જોશો તો તમે એને એવી રીતે જોશો કે જાણે કે टाइपराइटर नो होय। तमे टाइपराइटर जोयु हशे तो एना परथी तमे कही शको के हा भाई टाइपराइटर जे छे ए सेम कीबोर्ड जेवु छे, पण आपणा जे कम्प्यूटर नो कीबोर्ड छे एनी अंदर थोड़ी एडिशनल की आपेली होय छे के जे टाइपराइटर मां होती नथी, जेनो उपयोग जे छे ए स्पेसिफिक कोई टास्क परफॉर्म करवा माटे थाय छे। कीबोर्ड आर टू साइज, एटले के कीबोर्ड नी बे साइज छे।
એક જે છે એ 84 કીઝ અને બીજું જે છે એ 101102 કીઝ અને અત્યારે જે છે હાલના જમાનામાં 104 કી અને 108 કી વાળા કીબોર્ડ પણ અવેલેબલ છે. એના પછી જે છે એ માઉસ. માઉસ જે છે એ એઝ અ પોઇન્ટિંગ ડિવાઇસ જે છે એ તમારા કમ્પ્યુટરની અંદર ઉપયોગમાં આવે છે. તો માઉસ ઇઝ ધ મોસ્ટ પોપ્યુલર પોઇન્ટિંગ ડિવાઇસ. ઇટ ઇઝ અ વેરી ફેમસ કર્સર કંટ્રોલ ડિવાઇસ હેવિંગ અ સ્મોલ પામ સાઇઝ બોક્સ વિથ અ રાઉન્ડ બોલ એટ ઇટ્સ બેઝ વિચ સેન્સ ધ મૂવમેન્ટ ઓફ ધ માઉસ એન્ડ સેન્ડ ધ કરસ્પોન્ડિંગ સિગ્નલ ટુ ધ સીપીયુ વેન ધ માઉસ બટન આર પ્રેસ્ડ. એટલે કે માઉસ જે છે એ મોસ્ટ પોપ્યુલર પોઇન્ટિંગ ડિવાઇસ છે કે જેનો ઉપયોગ જે છે એ આપણે આપણા નાના હાથથી કર્સરને કંટ્રોલ કરવા માટે કરીએ છીએ. અને અત્યારે જે છે એ ઓપ્ટિકલ જે છે એ માઉસ ઉપયોગમાં આવે છે, પણ જૂના જમાનામાં જે હતું એ રાઉન્ડ બોલ નીચે હતો તો અને જે પ્રમાણે તમે માઉસ ફેરવો એ પ્રમાણે નીચે જે છે એ રાઉન્ડ બોલ જે છે એ ફરતો હતો અને જે રાઉન્ડ બોલ ફરે એના એક્સ કોઓર્ડિનેટ અને વાય કોઓર્ડિનેટ જે છે એ ભેગા કરી અને સિગ્નલ જે છે એ આપણા સીપીયુ સુધી પહોંચતું હતું. જનરલી ઇટ હેઝ અ ટુ બટન્સ કોલ ધ લેફ્ટ એન્ડ ધ રાઈટ બટન એન્ડ વ્હીલ ઇઝ પ્રેઝન્ટેડ બિટવીન ધ બટન્સ. અ માઉસ કેન બી યુઝ ટુ કંટ્રોલ ધ પોઝિશન ઓફ ધ કર્સર ઓન ધ સ્ક્રીન બટ ઇટ કેન નોટ બી યુઝ ટુ એન્ટર અ ટેક્સ્ટ ઇન ટુ ધ કમ્પ્યુટર. એટલે કે જનરલી જે છે એ માઉસ ઉપર બે, એટલે કે અહીંયા તમે જુઓ તો લેફ્ટ અને રાઈટ જે છે એ બે બટન આપેલા હોય છે. ઓકે, લેફ્ટ માં જે છે ક્લિક એ જનરલી આપણે કોઈ પણ વસ્તુ સિલેક્ટ કરવા માટે કરતા હોઈએ છીએ, જ્યારે ઓપ્શન અવેલેબલ કેટલા છે એ જોવા માટે આપણે જે છે એ રાઈટ ક્લિક કરતા હોઈએ છીએ અને કોઈ પણ વસ્તુને ઉપર નીચે સ્ક્રોલ કરવા માટે જે છે એ આ વ્હીલનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો જે છે એ આપણું માઉસ જે છે એ આખી સ્ક્રીનમાં ફરી શકે છે, પણ માઉસ દ્વારા આપણે જે છે એ ટેક્સ્ટ એન્ટર કરી શકતા નથી. માઉસ જે છે એ એક માત્ર અને માત્ર પોઇન્ટિંગ ડિવાઇસીસ છે. પણ હા, જો વર્ચ્યુઅલ કીપેડ તમે યુઝ કરો તો તમે માઉસથી પણ જે ટેક્સ્ટ જે છે એ એન્ટર કરાવડાવી શકો છો. બીજું છે જોયસ્ટિક. આ જોયસ્ટિક જે છે એ જનરલી પોઇન્ટિંગ ડિવાઇસ છે, પણ એનો ઉપયોગ જે છે એ ગેમ રમવા માટે થતો હોય છે. ક્યારેક તમે ગેમ પોઈન્ટ જે છે ત્યાં તમે જાઓ તો ત્યાં તમને આ જોયસ્ટિક જોવા મળશે. તો જોયસ્ટિક ઇઝ અ ઓલસો પોઇન્ટિંગ ડિવાઇસ વિચ ઇઝ યુઝ ટુ મૂવ ધ કર્સર પોઝિશન ઓન ધ મોનિટર સ્ક્રીન. એટલે કે જોયસ્ટિક છે એ પણ એક પોઇન્ટિંગ ડિવાઇસીસ છે કે જેનો ઉપયોગ જે છે એ સ્ક્રીન ઉપર કર્સરને મૂવ કરવા માટે થાય છે. ઇટ ઇઝ અ સ્ટિક હેવિંગ ધ સ્ફેરિકલ બોલ એટ હિઝ બોથ ધ લોઅર એન્ડ ધ અપર એન્ડ. એટલે કે આપણું જોયસ્ટિક જે છે એ એના લોઅર અને અપર એટલે કે નીચેનો અને ઉપર બંને એન્ડ્સમાં જે છે એ સ્ફેરિકલ બોલ આપેલો હોય છે. ધ લોઅર સ્ફેરિકલ બોલ મૂવ ઇન ધ સોકેટ. ધ જોયસ્ટિક કેન બી મૂવડ ઇન ઓલ ફોર ડાયરેક્શન. એટલે કે આપણી જોયસ્ટિક જે છે એ નીચેના સ્ફેરિકલ બોલના લીધે જે છે એ ચારે બાજુએ ફરી શકે છે. ધ ફંક્શન ઓફ ધ જોયસ્ટિક ઇઝ સિમિલર ટુ ધ માઉસ. ઇટ ઇઝ અ મેઇનલી યુઝડ ઇન ધ કમ્પ્યુટર એડેડ ડિઝાઇન એન્ડ પ્લેઇંગ ધ કમ્પ્યુટર ગેમ. એટલે કે આપણે વાત થઈ એ પ્રમાણે જોયસ્ટિક જે છે એ સિમિલર માઉસ જેવું જ છે, જેનો ઉપયોગ જે છે એ ઓટોકેડ અથવા તો કમ્પ્યુટર ગેમ રમવા માટે કરવામાં આવે છે. ના પછી જે છે એ લાઇટ પેન છે. તો લાઇટ પેન ઇઝ અ ઓલસો પોઇન્ટિંગ ડિવાઇસ કે જેનો ઉપયોગ જે છે એ પર્ટિક્યુલર કોઈ પણ વસ્તુને પોઈન્ટ કરવા માટે થાય છે. તો કે લાઇટ પેન ઇઝ અ પોઇન્ટિંગ ડિવાઇસ સિમિલર ટુ અ પેન. એટલે કે લાઇટ પેન જે છે એ પોઇન્ટિંગ ડિવાઇસીસ છે, પણ સેમ લાઇક પેન જેવું છે. ઇટ ઇઝ યુઝડ ટુ સિલેક્ટ અ ડિસ્પ્લે મેનુ આઇટમ ઓર ડ્રો પિક્ચર ઓન ધ મોનિટર સ્ક્રીન. એટલે કે લાઇટ પેનનો ઉપયોગ જે છે એ
તમારા કમ્પ્યુટરની અંદર મેનુ ડિસ્પ્લે કરવા હોય તો, અથવા તો તમારા સ્ક્રીન ઉપર જો તમારે કોઈ પિક્ચર ડ્રો કરવું હોય તો એના માટે જે છે એ લાઇટ પેનનો ઉપયોગ થાય છે. ઇટ કન્સિસ્ટ ઓફ અ ફોટો સેલ એન્ડ અ ઓપ્ટિકલ સિસ્ટમ પ્લેસ્ડ ઇન અ સ્મોલ ટ્યુબ. એટલે કે આ જે લાઇટ પેન છે એના સ્ટ્રક્ચર છે એ ફોટો સેલ અને ઓપ્ટિકલ સિસ્ટમ જે છે એ સ્મોલ ટ્યુબની અંદર મૂકવામાં આવે છે. When the tip of a pen is moved over the monitor screen, the pen button is pressed. Its photocell sensing the element detect the screen location and send the corresponding signal to the CPU. એટલે કે જ્યારે tip of pen એટલે કે પેનની આગળનો જે અણીદાર ભાગ છે એ સ્ક્રીન ઉપર ફરશે તો the pen button is pressed, અને જ્યારે પેનનું બટન જે છે પ્રેસ કરવામાં આવશે તો ઇટ્સ ફોટો સેલ સેન્સિંગ એલિમેન્ટ ડિટેક્ટ ધ સ્ક્રીન લોકેશન. એટલે કે એનું ફોટો સેન્સિંગ એલિમેન્ટ જે છે આગળના જે ટીપ ઉપરનું એ જે છે એ લોકેશન જે છે સ્ક્રીનનું એ ડિટેક્ટ કરશે, અને જે તે પણ સિગ્નલ હશે એ જે છે એ આપણા સીપીયુને પ્રોવાઈડ કરશે. તો લાઇટ પેન જે છે એ પણ એક પ્રકારનું ઇનપુટ ડિવાઇસીસ છે. અત્યારે હું જે કંઈ પણ ઇનપુટ ડિવાઇસીસ તમને ચલાવી રહ્યો છું એ ઇનપુટ ડિવાઇસીસ જે છે એ તમારે એનું ડિસ્ક્રિપ્શન એઝ અ પ્રેક્ટિકલ તમારે એમાં લખવાનું છે, અને સાથે સાથે લાઇટ પેન જે છે કે ભાઈ માઉસ છે કીબોર્ડ છે તો એના જે છે એ ફોટોગ્રાફની પ્રિન્ટ કઢાઈ અને તમારે તમારા પ્રેક્ટિકલમાં ચોંટાડવાની રહેશે, અને એના નીચે જે છે એ તમારે જે તે ડિવાઇસીસનું ડિસ્ક્રિપ્શન લખવાનું થશે. હવે આગળ જોવાનું છે ટ્રેકબોલ. તો ટ્રેકબોલ ઇઝ એન ઇનપુટ ડિવાઇસીસ ધેટ ઇઝ મોસ્ટ યુઝ્ડ ઇન અ નોટબુક ઓર અ લેપટોપ કમ્પ્યુટર. એટલે કે ટ્રેકબોલ તમે જોઈ શકો છો કે જે જગ્યાએ તમારે કર્સર માઉસ જે છે એ મૂવમેન્ટ કરવા માટેની જગ્યા હોતી નથી, અથવા તો માઉસ જે છે એ સ્થિર રાખવું પડે છે, તો એ જગ્યાએ જે છે એ ટ્રેકબોલનો ઉપયોગ થાય છે. તમે જોઈ શકો છો ચિત્રની અંદર કે આ જે તમારો બોલ છે એને તમે તમારા અંગૂઠાથી થંબથી ફેરવશો તો જે છે એ તમારા સ્ક્રીનનું કર્સર જે છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવમેન્ટ કરશે. એટલે કે ટ્રેકબોલ ઇઝ એન ઇનપુટ ડિવાઇસીસ ધેટ ઇઝ મોસ્ટલી યુઝડ ઇન અ નેટ નોટબુક ઓર અ લેપટોપ કમ્પ્યુટર ઇન્સ્ટેડ ઓફ અ માઉસ. એટલે કે માઉસની જગ્યાએ જે છે એ ટ્રેકબોલ છે નોટબુક અથવા તો લેપટોપ કમ્પ્યુટરની અંદર ઉપયોગમાં લેવામાં આવે છે. This is a ball which is half inserted and by moving the fingers on the ball the pointer can be moved. એટલે આપણે આગળ વાત કરી એ પ્રમાણે કે આ જે છે ટ્રેકબોલ એની અંદર આખો બોલ જે છે એ અડધો જે છે એ તમારા માઉસની અંદર ઇન્સર્ટ કરાયેલો હોય છે અને અડધો જે છે એ બહાર દેખાતો હોય છે, આવી જ રીતે કે જેના લીધે થઈ અને તમારા થમ્બ અથવા તો તમે કોઈ પણ તમારી ફિંગરથી એ બોલને જે પ્રમાણે મૂવ કરશો એ પ્રમાણે તમારું કર્સર જે છે એ તમારા સ્ક્રીનની અંદર મૂવ થશે. સિન્સ ધ હોલ ડિવાઇસીસ ઇઝ નોટ મૂવ્ડ, એટલે કે તમારે આખું ડિવાઇસીસ મૂવ કરવાનું નથી, ફક્ત અને ફક્ત તમે ટ્રેક બોલ ફેરવશો એટલે કે તમારા જે માઉસ સોરી જે કર્સર જે છે એ તમારા સ્ક્રીન ઉપર ફરશે. ટ્રેકબોલ રિક્વાયર્સ લેસ સ્પેસ ધેન અ માઉસ, એટલે કે ટ્રેકબોલ જે છે એ માઉસ કરતા ઓછી જગ્યા રોકે છે. ટ્રેકબોલ કમ્સ ઇન અ વેરિયસ શેપ લાઇક અ બોલ અ બટન ઓર અ સ્ક્વેર, એટલે કે ટ્રેકબોલ જે છે એ જુદા જુદા શેપની અંદર આવી શકે છે. દાખલા તરીકે બોલ જે છે એ બટન જે છે એ સ્ક્વેર જે છે, મતલબ કોઈ પણ શેપની અંદર ટ્રેકબોલ આવી શકે છે. પણ એટલું ખાસ વસ્તુ યાદ રાખવું કે જ્યારે તમારે કોઈ માઉસ જે છે એ મૂવમેન્ટ કરવાની સ્પેસ ના હોય તો એ જગ્યાએ તમે ટ્રેકબોલનો ઉપયોગ કરી શકો છો. પછી જે છે એ સ્કેનર. તો સ્કેનર પણ જે છે એક પ્રકારનું ઇનપુટ ડિવાઇસીસ છે. તો સ્કેનર ઇઝ અ ઇનપુટ ડિવાઇસીસ વિચ વર્ક લાઇક અ ફોટોકોપી મશીન, એટલે કે સ્કેનર જે છે એ ઇનપુટ ડિવાઇસીસ છે કે જે ફોટોકોપી મશીન જેવું જ કાર્ય કરે છે. ઇટ ઇઝ યુઝડ વેન સમ ઇન્ફોર્મેશન ઇઝ અવેલેબલ ઓન અ પેપર એન્ડ ઇટ ઇઝ ટુ બી અ ટ્રાન્સફર ટુ ધ હાર્ડ ડિસ્ક ઓફ ધ કમ્પ્યુટર ફોર ફર્ધર મેનિપ્યુલેશન. એટલે કે
આ ફોટોકોપીનું મશીન જે છે એ સમ ઇન્ફોર્મેશન જે પેપર ઉપર અવેલેબલ છે એને હાર્ડ ડિસ્ક અથવા તો ડિજિટલ ફોર્મમાં કન્વર્ટ કરવું હોય તો એ વખતે સ્કેનરનો ઉપયોગ થાય છે. તમે બધાએ જોયું જ હશે કે આપણો હાર્ડ કોપી કોઈ પણ ડેટા હોય, કોઈ પણ પીડીએફની કોઈ પણ હાર્ડ કોપી ફાઇલ હોય પેપર, તો તમે એને સ્કેન કરી અને ઇમેજ તરીકે તમારા કમ્પ્યુટરની અંદર સ્ટોર કરી શકો છો. તો કે સ્કેનર કેપ્ચર્સ ધ ઇમેજ ફ્રોમ ધ સોર્સ વિચ આર ધેન કન્વર્ટેડ ઇનટુ ધ ડિજિટલ ફોર્મ ધેટ કેન બી સ્ટોર્ડ ઓન અ હાર્ડ ડિસ્ક. ધીસ ઇમેજ કેન બી એડિટેડ આફ્ટર ધે આર પ્રિન્ટેડ. એટલે કે આ ઇમેજ જે છે, તમારો હાર્ડ કોપી કોઈ પણ ડેટા છે તેને ઇમેજમાં કન્વર્ટ કરવાનું કામ જે છે એ સ્કેનર કરે છે, અથવા તો ડિજિટલ ફોર્મમાં કન્વર્ટ કરવાનું કામ જે છે એ સ્કેનર કરે છે. તો સ્કેનર પણ એક ઇનપુટ ડિવાઇસીસ છે કે જે કોઈ પણ હાર્ડ કોપી મટીરિયલ હોય તો એનું ડિજિટલ ફોર્મની અંદર કન્વર્ટ કરી આપે છે. પછી છે ડિજિટાઇઝર. તો કે ભાઈ ડિજિટાઇઝર શું છે? તો એ પણ એક ઇનપુટ ડિવાઇસીસ છે. તો ડિજિટાઇઝર ઇઝ એન ઇનપુટ ડિવાઇસીસ વિચ કન્વર્ટ્સ ધ એનાલોગ ઇન્ફોર્મેશન ઇનટુ અ ડિજિટલ ફોર્મ. એટલે કે એનાલોગ ઇન્ફોર્મેશન હશે એનું ડિજિટલ ફોર્મમાં કન્વર્ટ કરવાનું કામ જે છે એ ડિજિટાઇઝરનું હશે. ડિજિટાઇઝર કેન કન્વર્ટ અ સિગ્નલ ફ્રોમ ધ ટેલિવિઝન ઓર કેમેરા ઇનટુ અ સિરીઝ ઓફ નંબર્સ ધેટ કુડ બી સ્ટોર્ડ ઇન ધ કમ્પ્યુટર. એટલે કે ડિજિટાઇઝર જે છે એ ટેલિવિઝન અથવા તો કેમેરાનું જે સિગ્નલ જે છે એને કન્વર્ટ કરી અને કમ્પ્યુટરની અંદર સ્ટોર કરી શકે છે. ધે કેન બી યુઝડ બાય ધ કમ્પ્યુટર ટુ ક્રિએટ અ પિક્ચર્સ ઓફ વોટ એવર ધ કેમેરા હેડ બીન પોઇન્ટેડ એટ. એટલે કે તેનો ઉપયોગ જે છે એ કમ્પ્યુટર દ્વારા જે પિક્ચર બનાવવામાં આવ્યું છે ઓફ વોટ એવર ધ કેમેરા હેડ બીન પોઇન્ટેડ, અથવા તો તમારા કેમેરા દ્વારા જે પિક્ચર લેવામાં આવ્યું છે એનું ડિજિટલ ફોર્મમાં કન્વર્ટ કરવાનું કામ કરે છે. ડિજિટાઇઝર ઇઝ ઓલ્સો નોન એઝ અ ટેબ્લેટ ઓર અ ગ્રાફિક ટેબ્લેટ. એટલે કે ડિજિટાઇઝર જે છે એ ટેબ્લેટ અથવા તો ગ્રાફિક ટેબ્લેટ તરીકે પણ જાણીતું છે, કે જે છે એ તમારા ગ્રાફિક્સ અથવા તો પિક્ચોરિયલ જે ડેટા છે એને બાયનરી ઇનપુટ તરીકે કન્વર્ટ કરવાનું પણ કામ કરે છે. A graphic tablet as a digitizer is used for a fine works of drawing and image manipulation application. એટલે કે graphic tablet જે છે એ તમે જો digitizer તરીકે ઉપયોગ કરો તો fine works of drawing and image manipulation application. એટલે કે fine arts નું work જે છે એ drawing અને image manipulation છે એ તમે digitizer દ્વારા કરી શકો છો. મતલબ કે તમે એ ડિજિટાઇઝર ઉપર તમે કોઈ પણ ડ્રોઈંગ કરો, કોઈ પણ વસ્તુ લખો, તો એ જે છે એ ઓટોમેટિકલી ડિજિટલ ફોર્મમાં એટલે કે બાઇનરી ફોર્મમાં કન્વર્ટ થઈ જશે. પછી જે છે એ માઇક્રોફોન એટલે કે માઇક. તો માઇક પણ એ જે છે એ ઇનપુટ ડિવાઇસીસ છે. તો માઇક્રોફોન ઇઝ એન ઇનપુટ ડિવાઇસીસ ટુ ઇનપુટ ધ સાઉન્ડ ધેટ ઇઝ ધેન સ્ટોર્ડ ઇન અ ડિજિટલ ફોર્મ. એટલે કે જ્યારે તમારે અવાજ જે છે એ અવાજને તમારે ડિજિટલ ફોર્મમાં કન્વર્ટ કરવો હોય તો એ વખતે માઇક્રોફોનનો ઉપયોગ કરવામાં આવે છે. તો ધ માઇક્રોફોન ઇઝ યુઝડ ફોર વેરિયસ એપ્લિકેશન સચ એઝ એડિંગ સાઉન્ડ ટુ અ મલ્ટીમીડિયા પ્રેઝન્ટેશન ઓર ફોર મિક્સિંગ અ મ્યુઝિક. એટલે કે મલ્ટીમીડિયા પ્રેઝન્ટેશન અને મ્યુઝિક મિક્સ કરવા માટે જે છે એ માઇક્રોફોનનો ઉપયોગ કરવામાં આવે છે. પછી જે છે એ મેગ્નેટિક ઇન્ક કાર્ડ રીડર. જે MICR નો જે કોડ જે છે એ જનરલી તમે ચેક ઉપર જોઈ શકો છો. તો કે MICR ઇનપુટ ડિવાઇસીસ ઇઝ જનરલી યુઝડ ઇન અ બેંક એઝ ધેર આર અ લાર્જ નંબર ઓફ ધ ચેક ટુ બી પ્રોસેસ એવરી ડે. ધ બેંક્સ કોડ નંબર એન્ડ ધ ચેક નંબર આર પ્રિન્ટેડ ઓન ધ ચેક વિથ અ સ્પેશિયલ ટાઈપ ઓફ ઇન્ક that contain a particle of magnetic material that are machine readable. This reading process is called as a magnetic ink character recognition. The main advantages of the MICR is that it is the fast and the less error prone. એટલે કે મેગ્નેટિક કાર્ડ રીડર છે તો એ જનરલી મેં વાત કરી એ પ્રમાણે બેંકમાં ઉપયોગ થતો હોય છે, કે બેંકમાં બી રેગ્યુલર રોજે રોજના
ઘણા બધા ચેક આવતા હોય છે, તો એ તમારા એ ચેક ઉપર જે છે એ જુદા પ્રકારની શાહી વાપરી અને એના ઉપર કોડ નંબર લખવામાં આવેલા હોય છે. એ કોડ નંબર જે છે એ MICR મશીન દ્વારા જ રીડ કરવામાં આવે છે, અને જે છે એ ફાસ્ટ પણ છે અને સાથે સાથે એમાં એરરની સંભાવના પણ ખૂબ ઓછી છે. પછી જોવાનું છે ઓપ્ટિકલ કેરેક્ટર રીડર, તો OCR. OCR is an input device used to read a printed text. એટલે કે OCR જે છે એ ઇનપુટ ડિવાઇસીસ છે કે જે પ્રિન્ટેડ ટેક્સ્ટ જે છે એને રીડ કરવાનું કામ કરે છે. OCR scans the text optically, character by character, convert them into a machine readable code and stores the text on the system memory. એટલે કે OCR જે છે એ ટેક્સ્ટ જે છે એને અને કેરેક્ટર બાય કેરેક્ટર એને રીડ કરે છે અને પછી જે છે એને મશીન રીડેબલ કોડની અંદર કન્વર્ટ કરે છે, અને એ મશીન રીડેબલ કોડ જે છે એ સિસ્ટમ મેમરીની અંદર સ્ટોર થાય છે. એના પછી જે છે એ બારકોડ રીડર છે. તો બારકોડ રીડર જે છે એ તમે બધા લાઇબ્રેરીની અંદર જોયેલું જ છે કે આપણી બુક જે છે એ બુકની અંદર બાર કોડ આપેલા હોય છે. એ કોડ જે છે એ કોડને રીડ કરે તો એ રીડની અંદર એ કોડની અંદર ઇન્ફોર્મેશન સ્ટોર કરવામાં આવેલી હોય છે, અને જે તમારી એ બારકોડ રીડર જે છે એ બારકોડ સ્કેન કરી અને જે તે ઇન્ફોર્મેશન તમારા કમ્પ્યુટરની અંદર સ્ટોર કરી દે છે. એટલે કે બારકોડ રીડર ઇઝ અ ડિવાઇસ યુઝડ ફોર રીડિંગ અ બારકોડ ડેટા. બારકોડેડ ડેટા ઇઝ જનરલી યુઝડ ઇન લેબલિંગ અ ગુડ્સ, નંબરિંગ ધ બુક્સ, ઇટીસી. It may be handled a scanner or may be embedded in a stationary scanner. એટલે કે બારકોડ રીડર જે છે એનો ઉપયોગ જે છે એ જનરલી લેબલિંગ, સામાનને લેબલ કરવા માટે, નંબર આપવા માટે કે બુક્સને નંબર આપવા માટે જે છે એ જનરલી ઉપયોગમાં લેવાતો હોય છે. બારકોડ રીડર સ્કેન્સ અ બારકોડ ઇમેજ, કન્વર્ટ ઇન્ટુ અ આલ્ફા ન્યુમેરિક વેલ્યુ, વિચ ઇઝ ધેન ફેડ ટુ ધ કમ્પ્યુટર that the barcode reader is connected to. એટલે કે આપણું બારકોડ રીડર જે છે એ ઇમેજીસ જે છે બારકોડની ઇમેજ જે છે એને સ્કેન કરે છે અને પછી એને આલ્ફા ન્યુમેરિક જે છે એ વેલ્યુની અંદર કન્વર્ટ કરે છે અને પછી આપણા કમ્પ્યુટરની અંદર એ વેલ્યુ જે છે એ સ્ટોર થાય છે. એના પછી જોવાનું છે ઓપ્ટિકલ માર્ક રીડર, એટલે કે OMR. OMR તમે બહુ સારી રીતે એનાથી વાકેફ છો, કારણ કે CPDP નો પેપર તમે OMR માં જ આપ્યું હતું. તો OMR ઇઝ અ સ્પેશિયલ ટાઈપ ઓફ ઓપ્ટિકલ સ્કેનર યુઝ ટુ રેકોગ્નાઇઝ ધ ટાઈપ ઓફ માર્ક મેડ બાય પેન ઓર પેન્સિલ. એટલે કે ઓપ્ટિકલ માર્ક રીડર જે છે એ સ્પેશિયલ ટાઈપનું સ્કેનર જે છે એ સ્કેનર છે કે જે તમે પેન અથવા તો પેન્સિલથી જે માર્ક કર્યું હશે એ જ આઈડેન્ટિફાય કરશે. It is used where one out of a few alternatives is to be selected and marked. એટલે કે જ્યારે એક કરતા વધારે જે છે એ તમે ઓપ્શન સિલેક્ટ કર્યા હશે ત્યારે જે છે એ ઓપ્ટિકલ માર્ક રીડરનો ઉપયોગ થશે. ઇટ ઇઝ સ્પેશિયલી યુઝડ ફોર ચેકિંગ ધ આન્સર શીટ ઓફ ધ એક્ઝામિનેશન હેવિંગ ધ મલ્ટીપલ ચોઇસ ક્વેશ્ચન. એટલે કે ઓપ્ટિકલ માર્ક રીડર જે છે એનો ખાસ ઉપયોગ જે છે એ જ્યારે તમારી OMR એટલે કે ઓપ્ટિકલ માર્ક રીડર જે છે એ મલ્ટીપલ ચોઇસ ક્વેશ્ચનની એક્ઝામ લેવામાં આવી હશે ત્યારે જે છે એ ઉપયોગમાં લેવામાં આવે છે. તો આપણે જે છે એ અત્યાર સુધીમાં ઇનપુટ ડિવાઇસીસ બધા જોઈ ગયા છીએ. આ ઇનપુટ ડિવાઇસીસ એઝ અ પ્રેક્ટિકલ તમારે ફાઇલ પેજની અંદર, બ્લેન્ક ફાઇલ પેજ કે જેની અંદર એક સાઈડ લાઇન્સ અને બીજું સાઈડ કોડ અને પ્લેન જે છે એ ફાઇલ પેજની અંદર લખવાનું રહેશે. હવે આગળના લેક્ચરમાં આપણે જોઈશું આઉટપુટ ડિવાઇસીસ. સો ત્યાં સુધી બાય બાય, જય સ્વામી.